बात करिए मोरबी ना झूलता पुल दुर्घटना केस की, तो आ केस में जयसुख पटेल ना 7 दिवस का रिमांड मंजूर करवामां आव्या। पुलिसे चीफ जुडिशियल मेजिस्ट्रेट कोर्ट पासे जयसुख पटेल 14 दिवस का रिमांड की मांग करी हती। सरकारी वकीले पण जयसुख पटेल विरोध में धारदार दलीलों करी हती। 2020 में ओरेवा कंपनी कलेक्टर ने एक लेटर लखी कहूं हतुं के आ पुल की परिस्थिति घनी गंभीर छे અને અકસ્માતે તૂટી શકે તેમ છે। ત્યારબાદ કોઈ પણ પત્ર વ્યવહાર કર્યા વગર કોન્ટ્રાક્ટ રિન્યુ થયેલ ન હોવા છતાં ઓરેવા ગ્રુપે મેન્ટેનન્સનું કામ ચાલુ રાખ્યું। મેન્ટેનન્સમાં પણ કેબલ તારને બદલવામાં નહોતા આવ્યા, તો બીજી તરફ પુલ પર એક સમયે 100 કરતા વધુ લોકો જાય તો જોખમી હોવાનું જયસુખ પટેલને ખબર જ હતી। છતાં બ્રિજ તૂટ્યો ત્યારે 400 થી 500 લોકો બ્રિજ પર હાજર હતા। પણ મુખ્યત્વે જવાબદારી છે તો એ ઓરેવા ગ્રુપના જયસુખભાઈ પટેલની, એટલા માટે છે કે એમણે આ પેટા કોન્ટ્રાક્ટથી આપેલું હતું। જે કામ પેટા કોન્ટ્રાક્ટથી આપ્યું એ કોઈ પણ પેટા કોન્ટ્રાક્ટના કામથી પુલની ક્ષમતા અને પુલની શક્તિ વધતી નહોતી, તેમ છતાં એમણે ખાલી દેખાવ ખાતર થઈ અને આ બધું કામ છે એ પૂરું કરાવ્યું। કેબલ બ્રિજ નહોતો બદલાયો। કોર્ટે 14 દિવસના માગેલા હતા, અત્યારે કોર્ટે બંને પક્ષકારોની આર્ગ્યુમેન્ટ સાંભળી અને 8 ફેબ્રુઆરી સુધીના 7 દિવસ, આજનો દિવસ ન ગણી તો કાલ 2 તારીખથી 8 તારીખ એટલે 7 દિવસના પોલીસે રિમાન્ડ આપેલા છે।